તાજી તાજી જલેબી છે તે ઘરે લઈ આવી અને તેને ડીશમાં નાખી. થોડી વાર થઈ કે જલેબી ઉપર માખી ગણગણવા લાગી. ગોપાલે શું કર્યું તો કે માખીઓને કીધું કે અહીંથી દૂર જાઓ, પણ માખી તે જલેબી પર ગણગણતી હતી ત્યાંથી દૂર ગઈ નહીં. એટલે ગોપાલે એક ફૂંક મારી તો 7 માખી મરી ગઈ. ગામમાં બધે આ વાત ફેલાઈ ગઈ. રાજા સુધી આ વાત પહોંચી. રાજાએ એને બોલાવ્યો અને કીધું કે શું તે એક ફૂંકમાં 7 ને મારી નાખ્યા? ગોપાલે કીધું કે હા. તો કીધું કે આપણા ગામમાં બે રાક્ષસો છે તે લોકોને ખૂબ જ હેરાન કરે છે. માખીઓ તો 7 હતી, એક ફૂંકમાં 7 ને માર્યા હતા, પણ રાક્ષસો તો ફક્ત 2 જ છે, એટલે તું એને પણ મારી નાખું અને સારું ઇનામ આપીશ. ગોપાલને ખબર હતી કે ગોપાલ છે તે બંને રાક્ષસોને મારી શકશે નહીં, એટલે ગોપાલે ખૂબ જ ગોત્યું, ખૂબ જ રાક્ષસોની શોધ કરી અને અંતે એને રાક્ષસોને જંગલમાં એક ઝાડ નીચે સૂતા હતા ત્યાંથી પકડી પાડ્યા. હવે ગોપાલે યુક્તિ વિચારી. તેને શું કર્યું તો કે પથ્થર લઈ અને રાક્ષસ તરફ ફેંક્યા અને પોતે ઝાડની પાછળ સંતાઈ ગયો. રાક્ષસો ઉઠ્યા અને એને જોયું કે આજુબાજુમાં કોઈ નહોતું, એટલે એને થયું કે તેણે એક બીજા રાક્ષસે પેલા રાક્ષસને માર્યો. એટલે બંને પોતે એકબીજા તરફથી લડવા લાગ્યા. એટલું જોરથી લડ્યા, આક્રમકતાથી લડ્યા કે બંને એકબીજાને મારી નાખ્યા અને ગોપાલને મોટું બધું ઇનામ મળી ગયું. હવે આ વાર્તા પરથી આજે આપણે ટ્રુ ફોલ્સ એટલે કે સાચું ખોટું છે એ અને હુ સેઝ ધીસ વર્ડ્સ આ શબ્દ કોણ બોલે છે તે આપણે લખવાના છે. પહેલું છે ગોપાલ લાઈક જલેબીસ, કે ગોપાલને જલેબી ભાવતી હતી. આ વાક્ય ટ્રુ થાય કે ફોલ્સ? તો કે આ વાક્ય થશે ટ્રુ, એટલે પહેલામાં આપણે લખશું એ. બીજું છે ગોપાલ સો બીસ બઝિંગ ઓવર ધ જલેબીસ, ગોપાલે જોયું કે માખીઓ જલેબીઓ પર ગળગળતી હતી. આ વાક્ય થશે ટ્રુ, એટલે આપણે લખશું એ. ત્રીજું ગોપાલ કિલ્ડ 7 at a blow, ગોપાલે એક ફૂંકમાં 7 માખીઓ મારી નાખી. એટલે એ પણ વાક્ય થશે ટ્રુ, એટલે આપણે લખશું ટી. ચોથું થશે there were 3 cruel giants in the kingdom, કે રાજ્યમાં 3 ક્રૂર રાક્ષસો હતા. આ વાક્ય થશે ખોટું, ફક્ત 2 જ રાક્ષસો હતા, એટલે આમાં આપણે લખશું F for false. પાંચમું ગોપાલ saw the giants in the mountains, ગોપાલે માઉન્ટેન્સ એટલે કે પર્વતોમાં રાક્ષસોને જોયા. આ વાક્ય થશે ખોટું, એટલે ક્યાં જોયા હતા? તો કે જંગલોમાં જોયા હતા. ગોપાલ threw stones at the giants, ગોપાલે રાક્ષસ તરફ પથ્થર ફેંક્યા. એને પથ્થર ફેંક્યા હતા, વાક્ય સાચું છે, એટલે આમાં થશે ટ્રુ. એના પછી who says these words, આ શબ્દ કોણ બોલે છે તે આપણે લખવાનું છે. પેલું છે go away dirty flies, ગંદી મધમાખી અહીંથી દૂર જાઓ. આવું કોણે કીધું હતું? તો કે ગોપાલે, એટલે પહેલા આપણે લખશું ગોપાલ. બીજું did you really kill 7 at a blow, શું તે હકીકતમાં એક ફૂંકમાં 7 ને મારી નાખી? આવું કોણે પૂછ્યું હતું? તો કે રાજા, એટલે આપણે લખશું ધ કિંગ. ત્રીજું I can't fight with them, હું તેઓની સાથે લડી શકીશ નહીં. આવું કોણ બોલ્યું હતું? તો કે ગોપાલ. ચોથું did you throw stones at me, શું તે મારી તરફ પથ્થર ફેંક્યા? આવું કોણે બોલ્યું હતું? તો કે પહેલો રાક્ષસ હતો તે આ વાત કરી હતી, એટલે આમાં આવશે ફર્સ્ટ ચાલ. પાંચમું you are a brave boy, તો ખૂબ જ બહાદુર બાળક છો. આવું કોણે કહ્યું હતું? તો કે રાજાએ ગોપાલને કહ્યું હતું, એટલે પાંચમામાં આવશે ધ. હવે એના પછીનો જે પ્રશ્ન છે તે આપણે જોવાનો છે. જો ચિત્રનું અવલોકન આપેલું છે, આ ચિત્રમાંથી આપણને પ્રશ્ન પૂછેલા છે, પ્રશ્નનો આપણે જવાબ દેવાનો છે. ચિત્ર શેનું છે? તો કે ગાર્ડન એટલે કે બગીચાનું ચિત્ર છે. વૃક્ષો વાવેલા છે, અહીં લસણપટ્ટી છે, ઉચક નીચક છે, બેઠક છે, બાળકો રમે છે, એક ફાઉન્ટેન છે, હિંચકા છે. એ રીતે આખા ગાર્ડનનું વર્ણન કરેલું છે. ચાલો આપણે આ પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન છે ધીસ ઇઝ અ પિક્ચર ઓફ અ, આ શેનું ચિત્ર છે? સ્કૂલ પ્લેગ્રાઉન્ડ એટલે કે સ્કૂલનું રમતગમતનું મેદાન, બી ગાર્ડન, સી રેલવે સ્ટેશન કે બસ સ્ટેશન. શેનું ચિત્ર છે? તો કે ગાર્ડન. તો પહેલામાં આવશે બી ગાર્ડન. એના પછી there is a giant wheel in the garden, true or false, giant wheel એટલે મોટું ચકડોળ. ગાર્ડનમાં ક્યાંય તમને મોટું ચકડોળ દેખાય છે? તો કે નથી દેખાતું, એટલે બીજું વાક્ય કેવું આવશે? તો કે આવશે false. ત્રીજું છે there are swings and slides in the garden, true or false, swing એટલે હિંચકા અને slide એટલે લસર. તો હિંચકા અને લસર કા બને છે, એટલે આ વાક્ય થશે true. એના પછી which of the following is not there in the garden, જે ચારો
દરબારીમાં છે. બર્ડ્સ એટલે પક્ષીઓ, એનિમલ્સ એટલે પ્રાણીઓ, ટ્રીઝ એટલે વૃક્ષો કે બલૂન્સ એટલે ફુગાઓ. તમે એમાં જોઈ શકો છો કે ઝાઝા બધા વૃક્ષોની સંખ્યા વધારે છે. આમાં આવશે ડી ટ્રીઝ, સોરી સી ટ્રીઝ એવી રીતનું આવશે. હવે એના પછીનો જે પ્રશ્ન 5 છે એ છે નીચે આપેલ પરિચ્છેદ વાંચો અને પ્રશ્નના ઉત્તર લખો. જે આપણે પહેલા પણ આપણે જોઈ જ ગયા છે કે તમને એક પેરેગ્રાફ આપેલો હોય, નીચેના પ્રશ્ન આપેલો હોય, તમારે પેરેગ્રાફમાંથી પ્રશ્ન જવાબ લખવાના હોય છે. ચલો આપણે પેરેગ્રાફ છે તે જોઈએ. અકબર once asked his courtiers to bring the most beautiful thing to the court. અકબર એટલે કે રાજા અકબરે once asked એટલે એક વખત પૂછ્યું. કોને? તો કે his courtiers એટલે કે એના દરબારીઓને એક વખત પૂછ્યું. શું પૂછ્યું? તો કે to bring એટલે લઈ આવે. શું લઈ આવવાનું? તો કે the most beautiful thing. most beautiful એટલે કે સૌથી સુંદર thing એટલે વસ્તુ to the court એટલે કે દરબારમાં. અકબરે એક વખત તેના દરબારીઓને સૌથી સુંદર વસ્તુ લઈ આવવાની કીધી. બીરબલ too was present in the court. તે દરબારમાં બીરબલ પણ હાજર હતો. નેક્સ્ટ ડે બીજા દિવસે the courtiers brought various things they thought were the most beautiful. નેક્સ્ટ ડે એટલે બીજા દિવસે courtiers એટલે દરબાર, bring એટલે લાવવાનું, brought એટલે લઈ આવ્યા, various એટલે જુદી જુદી things એટલે વસ્તુ. બીજા દિવસે દરબારીઓ જુદી જુદી વસ્તુઓ લઈ આવ્યા. they thought કે તેઓએ વિચાર્યું, તેને એમ લાગતું હતું કે were the most beautiful કે તે સૌથી સુંદર વસ્તુ. રાજા અકબરે કીધું કે તમે દુનિયાની સૌથી સારામાં સારી સુંદરમાં સુંદર વસ્તુ હોય તે લઈ આવજો. એના દરબારીએ શું કહ્યું? તો કે એને એમ લાગતું હતું કે આ વસ્તુ છે સૌથી સુંદર છે તે દરબારમાં લઈ આવ્યા. they thought એટલે કે તેઓ લઈ આવ્યા. કઈ કઈ વસ્તુ તેઓ લઈ આવ્યા છે? તો કે પ્રીસિયસ એટલે કે એકદમ અદ્ભુત, અમૂલ્ય, સ્ટોન્સ એટલે કે પથ્થર. તેઓ અમૂલ્ય પથ્થરો, રેર ફ્લાવર્સ, રેર એટલે મળવા મુશ્કેલ હોય તેવા, ફ્લાવર્સ એટલે ફૂલો, જે મળવા મુશ્કેલ હોય, આસાનીથી તમને ન જોવા મળતા હોય તેવા ફૂલો, બર્ડ્સ એન્ડ પેઇન્ટિંગ્સ એટલે પક્ષીઓને પેઇન્ટિંગ્સ એટલે કે ચિત્ર બનાવે તે. બીરબલ વોકડ ઇનટુ કોર્ટ વિથ અ ડર્ટી ચાઇલ્ડ. બીરબલ તે કોર્ટમાં એક લઈ આવ્યો હતો વસ્તુ. શું? તો કે અ ડર્ટી ચાઇલ્ડ, એક અસ્વચ્છ ગંદુ બાળક. હવે બધા દરબારીઓ જે તમે કોઈ દિવસ ક્યાંય જોવાય ન મળતા આવા ફૂલો, પક્ષીઓ, એવા સરસ મજાના પથ્થરો અને પેઇન્ટિંગ્સ એવું બધી મોંઘી વસ્તુ લઈ આવતા હતા. અને બીરબલ શું લીધું? તો કે એક બાળક, એ કેવું તો કે ખૂબ જ ગંદુ, અસ્વચ્છ. અકબર was surprised and angry. અકબર કેવા હતા? તો કે ખૂબ જ વિચલિત થઈ ગયા અને એંગ્રી એટલે કે ગુસ્સે થઈ ગયા. he asked બીરબલ, તેણે બીરબલને પૂછ્યું to explain himself, તો કે પોતાની જાતે આ બધી વસ્તુ છે એક્સપ્લેન કરો કે આ તમે શું લઈ આવ્યા છો એ સમજણ આપો. કે બધા લોકો એટલું સરસ લઈ આવ્યા છે, તું શું કામ એક ગંદુ બાળક લઈ આવ્યો છો? બીરબલ said, બીરબલે કીધું to its mother એટલે કે એની માતા માટે the child is the most beautiful thing in the world. તો કે એની માતા માટે એક બાળક છે દુનિયાની સૌથી સુંદર વસ્તુ એટલે કે સૌથી સુંદર વ્યક્તિ હોય છે. અકબર was happy with Birbal's answer. બીરબલના આ જવાબથી અકબર રાજા કેવા થઈ ગયા? તો કે ખુશ થઈ ગયા. he gave him a reward અને એને તેને શું આપ્યું? તો કે ઇનામ આપ્યું. જો બધા લોકોએ જ્યારે રાજાએ કીધું કે સૌથી સુંદર વસ્તુ દુનિયાની લઈ આવજો, ત્યારે બધા લોકો ફૂલ, ફળ, પક્ષી અને પેઇન્ટિંગ્સ, પથ્થર એવું લેવા. પણ બીરબલ છે
રહેશે. થેન્ક યુ.